મિત્રો આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હું છું આપની ચૈતી એન્કર પાયલ બામણિયા સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ માં આપનું સ્વાગત છે તો જોઈએ આજના મહત્વના સમાચારમાં લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ હરમે સત્યની સાથે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને દેશભરમાં પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ તકે ઉપલેટાના મજેટી ગામે એક અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો હતો મજેટી ગામના રહેવાસી અને કુતિયાણામાં બ્લોક હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડૉક્ટર અર્જુનભાઈ બાબરિયાએ પોતાના પિતા સ્વસામદભાઈ નાઝાભાઈ બાબરિયાની યાદમાં અહીં અલગ અલગ વૃક્ષોનું વાવેતર કર્યું જેમાં 101 જેટલા વડલા 101 લીમડા અને અન્ય 101 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું સાથે સાથે એક સંદેશ પણ લોકોમાં આપ્યો હતો કે ધરતી માતાનું જે ઋણ છે તે ઉતારવા માટે અને માનવજાતને કંઈક આપવાની નેમ સાથે અહીં આજે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને લોકોને વૃક્ષો વાવવા માટે પ્રોત્સાહિત કર્યા હતા સરફરાઝ કોડી સ્પીડ ન્યૂઝ 17 ઉપલેટા મારું નામ ડૉક્ટર અર્જુન સામદભાઈ બાબરિયા તાલુકા હેલ્થ ઓફિસર કુતિયાણા આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મારા પિતા શ્રી સામદભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આજ મજેઠી ગામે જગદીશભાઈ ડાંગરની પ્રેરણાથી 101 વડલા અને 101 ગળા અને 101 માળા રોપવાનું કાર્ય કરવામાં આવેલું છે આજે વિશ્વ પર્યાવરણ દિવસે બધા લોકોને મારી અપીલ છે કે ધરતી માતાનું આપણી પર ઋણ છે તો બધા એક વૃક્ષ વાવજો મારું નામ એમ આર સાનિયા ઉપલેટા ફોરેસ્ટ ગાર્ડ આજરોજ 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મજેઠી ગ્રામ પંચાયતના સહિયારા સહયોગથી મજેઠી ગ્રામ પંચાયતમાં 150થી વધારે વડલાના કટિંગનું વાવેતર કરવામાં આવેલ છે ઓક્સિજનની જરૂરિયાતને સમજી વડલાનું વાવેતર કરી ગામ લોકોને વૃક્ષોનું મહત્ત્વ સમજાવી જાળવણી વિશે સમજાવ્યું તથા પ્રદૂષણ ઓછું થાય તે માટે સમજ આપી